आचार्य वो जो अपने आचरण से अपने शिष्यों को सिखाता है। कहते हैं कि अनुभव हमें बहुत कुछ सिखाता है, परंतु आवश्यक नहीं कि वो सब अनुभव हमारे अपने हों, क्योंकि यदि हर बात अपने अनुभव से सीखने जाएंगे तो जीवन बहुत छोटा पड़ जाएगा। इसलिए होती हैं विरासतें और इतिहास। इतिहास उन पूर्वजों का जिनके अनुभव से हम कुछ सीखते हैं। मैं दूंगा आपको सबसे कड़वी सीखें जो मैंने अपने अनुभव से ली है, परंतु मैं आपको सिखा क्यों रहा हूं? क्योंकि देश को सदा आवश्यकता रहती है ऐसे चंद्रगुप्तों की, जो देश की एकता और अखंडता को बनाए रख सके, जो देश के हित में अपने कर्म करें। मैं चाहता हूं भारत के हर बालक में एक चंद्रगुप्त मौर्य हो, जिसमें साहस के साथ साथ सूझबूझ हो, बल के साथ बुद्धि हो, बल और बुद्धि की दो धारी तलवार हो, ताकि देश पर आने वाले हर संकट को काट सके। तो सज्ज रहिए मेरी नीतियां जानने के लिए और अपनी नियति बनाने के लिए। नीतियां मेरी, नियति आपकी। गुड मॉर्निंग मित्रों, आज आपने पागड़ीना मूल्यांकन चैप्टर 3 में नवी रीत पागड़ीना मूल्यांकननी अधिक नफानी રીત વિશે વાત કરીશું અને એના દાખલા જોઈશું। અગાઉ આપણે બે રીત જોઈ ગયા, સારી સરેરાશ નફાની રીત અને ભારી સરેરાશ નફાની રીત। હવે ત્રીજી મેથડ अधिक નફાની રીત। તો આ પદ્ધતિમાં ધંધા દ્વારા રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો, સરેરાશ નફો જેવી બાબતોનો ઉપયોગ કરીને अधिक નફો શોધવામાં આવે છે। રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો, સરેરાશ નફો જેવી બાબતોનો ઉપયોગ કરીને अधिक નફો શોધવામાં આવે છે। તો अधिक નફો કેવી રીતે મેળવાય? તો આ વિગતમાં જાણે ને अधिक નફો શું છે? તો अधिक નફો એની વ્યાખ્યા જોઈએ તો अधिक નફો એ ધંધાનો સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો છે। આમ ધંધો અપેક્ષિત નફા કરતા વધુ નફો કમાતો હોય તો જેટલો નફો ધંધા દ્વારા વધુ કમાવામાં આવતો હોય તેને अधिक નફો કહેવાય છે। બીજા શબ્દોમાં કહીએ अधिक એટલે કે વધારાનો। દરેક પેઢી બજારમાં ધંધો કરતી હોય છે। સમાન ધંધો કરતી પેઢી સામાન્ય રીતે સરખો નફો કમાતી હોય છે, પણ એ સામાન્ય નફો છે એમનો। પણ આમ સમાન ધંધો કરતી પેઢીઓમાં પણ અમુક પેઢી જે સામાન્ય નફો એના કરતાં વધારે નફો કમાતી હોય, એટલે કે આ સામાન્ય નફો તો આટલો હોય જ છે, એ સામાન્ય નફા કરતાં પણ વધારે નફો કમાતી હોય। તો આમ જે સામાન્ય જે અપેક્ષિત નફો છે એ અપેક્ષિત નફા કરતાં એ સામાન્ય નફા કરતાં જે વધારાનો નફો પેઢી દ્વારા કમાવામાં આવતો હોય એ વધારાના નફાને अधिक નફા તરીકે ઓળખવામાં આવે છે। આપણે વ્યાખ્યાયિત કરી છે કે ધંધો અપેક્ષિત નફા કરતાં, અપેક્ષિત નફાનો બીજા શબ્દોમાં કહીએ તો સામાન્ય નફો, અપેક્ષિત નફા કરતાં વધુ નફો કમાતો હોય તો જેટલો નફો ધંધા દ્વારા વધુ કમાવામાં આવતો હોય તેને अधिक નફો કહેવાય છે। अधिक નફાની વ્યાખ્યા પૂછાય છે અને આ अधिक નફાના આધારે પાઘડીનું મૂલ્યાંકન કરવામાં આવે। તો એના માટે પાઘડીના મૂલ્યાંકન માટેનો સ્ટેપ છે। પહેલા સ્ટેપમાં રોકાયેલી મૂડી, કુલ મિલકતો, કુલ દેવા। દાખલામાં કુલ મિલકતો અને કુલ દેવા આપેલા હશે। કુલ મિલકતો માટે કુલ દેવા બાદ કરો એટલે રોકાયેલી મૂડી મળે, એટલે બીજા શબ્દોમાં કહીએ તો ચોખ્ખી મિલકત બી કહેવાય, બરાબર। અને ઘણી વખત ડાયરેક્ટ દાખલામાં પેઢીની મૂડી આપી દે, મિલકતો અને દેવા એ સંજોગોમાં આપતા નથી, તો પેઢીની જે મૂડી આપી એ જ તમારી રોકાયેલી મૂડી સમજવી। સ્ટેપ 2 રોકાયેલી મૂડી પછી તરત જ અપેક્ષિત વળતરનો દર। તો અપેક્ષિત વળતરનો દર એટલે કે દરેક સામાન્ય પેઢી ધંધામાં પૈસા રોકે એટલે એને અંદાજ હોય કે આટલા ટકા તો મને નફો થશે જ, આટલા ટકા તો મારા છૂટશે જ, આટલી મૂડી પર આટલા રોકાણ પર આટલા રૂપિયા છૂટશે, એટલે એક સામાન્ય દર હોય છે, એને અપેક્ષિત વળતરનો દર કહેવાય, જે તમને દાખલાની અંદર આપેલો હોય છે। તો અપેક્ષિત વળતરનો દર દાખલામાં આપેલો જ હશે, એને અપેક્ષિત નફાનો દર પણ કહેવાય। પછી એ રોકાયેલી મૂડી અને અપેક્ષિત વળતરના દરના આધારે તમે
તમે સ્ટેપ નંબર 3 અપેક્ષિત નફો મેળવો. તો અપેક્ષિત નફો એટલે શું? તો અપેક્ષિત નફો બરાબરનું સૂત્ર છે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર લખો એટલે તમને અપેક્ષિત નફો એટલે કે સામાન્ય નફો. સ્ટેપ નંબર 4 સરેરાશ નફો. તમારી પાસે રોકાયેલી મૂડી મળે, રોકાયેલી મૂડી પછી અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત વળતરનો દાખલામાં આપેલા છે અપેક્ષિત વળતરનો અપેક્ષિત નફો, રોકાયેલી મૂડી અને અપેક્ષિત વળતરના દરના આધારે અપેક્ષિત નફો મળશે. પછી સરેરાશ નફો હવાલા પછી અને બીજું કે સરેરાશ નફા માટે આપણે બે જુદી જુદી મેથડ જોઈ ગયા, એક સાદી સરેરાશ અને એક ભારી સરેરાશ. દાખલામાં જે પદ્ધતિ કીધી હોય એ પદ્ધતિ આ સરેરાશ નફો શોધવો. સરેરાશ નફો મળી જાય પછી અધિક નફો કાઢવો. તો અધિક નફો એ સરેરાશ નફાનો અપેક્ષિત નફા પરનો વધારો છે. માટે એનું સૂત્ર બને સરેરાશ નફો વધારે હશે અને અપેક્ષિત એટલે કે સામાન્ય નફો ઓછો હશે. એટલે સરેરાશ નફા માઈનસ અપેક્ષિત નફો એટલે તમને અધિક નફો મળે. આ સૂત્ર મોસ્ટ આઈએમપી. સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો એટલે અધિક નફો. અધિક નફો બરાબર ખાલી જગ્યા અથવા તો આ એટલે તો એ અધિક નફો બરાબર ખાલી જગ્યા પૂછો સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. ઘણી વખત એવું પૂછે કે સરેરાશ નફો માઈનસ સામાન્ય નફો અથવા સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો બરાબર ખાલી જગ્યા તો અધિક નફો. આ ઓપ્શનમાં વારે ઘડી અવનવર પૂછાય છે. અધિક નફો મેળવ્યા બાદ પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. દાખલામાં ઉલ્લેખ કર્યો જે રીતના કે આપણે સાદી સરેરાશમાં આમ જોયા, સાદી સરેરાશ નફામાં પણ જોઈ ગયા અને ભારી સરેરાશ નફામાં પણ જોઈ ગયા ખરીદીના આટલા વર્ષના આધારે. એ રીતના લખીને આપણે અધિક નફાના આટલા વર્ષના આધારે અહીંયા અધિક નફાનો ઉલ્લેખ કરેલો હશે અને આટલા વર્ષની ખરીદીનો ઉલ્લેખ કરેલો હશે. એ ખરીદીના જેટલા વર્ષ કીધા હોય એટલા વર્ષ સાથેનો ગુણો અધિક નફા અને તમને પાઘડી મળે. ઉદાહરણ નંબર 5 ચોપડીમાં પાના નંબર 55. પ્રતિભા અને પુષ્પા એક ભાગીદારી પેઢીના 3:2 ના પ્રમાણમાં નફો નુકસાન વેચતા ભાગીદારો છે. જેઓએ નફા નુકસાનનું પ્રમાણ 1:1 કરવા માંગતા હોવાથી પેઢીની પાઘડીનું મૂલ્યાંકન કરવાનું નક્કી કર્યું. જે પેઢીના નફા અને અન્ય માહિતીના આધારે ભાગીદારી પેઢીની પાઘડીની કિંમત અધિક નફાની 3 વર્ષની ધ્યાન આપજો 3 વર્ષની ખરીદીના આધારે નક્કી કરો. મિલકતો દાખલામાં આપેલી છે 12 લાખ, દેવા આપેલા છે 4 લાખ, અપેક્ષિત વળતરનો દર આપેલો છે 10%. વર્ષ અને નફો 2014-15 ના વર્ષનો નફો 1,30,000, 15-16 ના વર્ષનો નફો 1,10,000 અને 16-17 ના વર્ષનો નફો 1,20,000. તમને આટલી વિગત દાખલામાં આપેલી હશે. હવે જ્યારે પણ તમે દાખલાની શરૂઆત કરો તો પહેલા પત્રક બનાવો. સાદી સરેરાશ અને ભારી સરેરાશમાં વાંધો નહીં પણ જો અધિક નફાની મેથડ કે એનું પત્રક બનાવો. ગણતરીનું તો પાઘડીની ગણતરીનું પત્રક. સ્ટેપ નંબર 1 વિગત અને રકમ રૂપિયા. તો એક પહેલો સ્ટેપ કયો છે? રોકાયેલી મૂડી. તો પહેલા રોકાયેલી મૂડી શોધવા માટે ચાલુ મિલકતોમાંથી કુલ મિલકતોમાંથી કુલ દેવા શું કરીશું? 12. તો કુલ મિલકતો મને કેટલી આપેલી છે અહીંયા? 12 લાખ. દેવા કેટલા આપેલા છે? 4 લાખ. 12 લાખ માઈનસ 4 લાખ 8 લાખ. એના બાદ તમને દાખલામાં શું આપેલું જોઈએ? બીજો સ્ટેપ અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર દાખલામાં કેટલો આપેલો છે? 10%. તો અપેક્ષિત વળતરનો દર 10%. એટલે રોકાયેલી મૂડી શોધી. રોકાયેલી મૂડી મેળવવા શું કર્યું? 12 લાખ માઈનસ 4 લાખ. ચાલુ મિલકતોમાંથી દેવા શું કરી નાખ્યા? 12. એટલે તમને કઈ રોકાયેલી મૂડી મળી? રોકાયેલી મૂડી પછી અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર કેટલો આપેલો છે દાખલામાં? 10%. પહેલો અને બીજો સ્ટેપ થઈ જાય એટલે ત્રીજો સ્ટેપ મળે. ત્રીજો સ્ટેપમાં તમારે અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો બરાબર શું છે? રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દરની જગ્યાએ અપેક્ષિત નફાનો દર લખો તો બી ખોટું નથી. ઘણી વખત નફાનો દર લખીને પણ આપે છે. તો અપેક્ષિત નફાનો દર કે અપેક્ષિત વળતરનો દર ચાલે. તો રોકાયેલી મૂડી કેટલી હતી? તો રોકાયેલી મૂડી 8 લાખ અને અપેક્ષિત વળતરનો દર 10%. એટલે તમારો અપેક્ષિત નફો આવી ગયો. હવે સરેરાશ નફો. તમે સરેરાશ નફા માટે કઈ પદ્ધતિએ? તો અહીંયા કોઈ પદ્ધતિ કીધી નથી. અધિક નફાની 3 વર્ષની ખરીદીના આધારે. હા, હવે તમારે નક્કી કરવાનું કે કઈ પદ્ધતિ કરો. અહીંયા નફો ચેક કરો. 1,30,000, 1,10,000, 1,20,000. વધે છે, ઘટે છે, વધે છે. વધઘટ થાય એટલે સારી સરેરાશ ગણીશું. તો સરેરાશ નફો. તો સારી સરેરાશમાં પહેલા કુલ નફો 1,30,000, 1,10,000, 1,20,000, 3,60,000. તો સરેરાશ નફો બરાબર કુલ નફો છેદમાં વર્ષની સંખ્યા. 3,60,000 ભાગ્યા 3 એટલે તમારો 3,60,000 ભાગ્યા 3 તો 1,20,000. જે જવાબ આવે તે આઉટર કોલમ લખવા બરાબર રકમની નીચે.
એટલે સરેરાશ નફો આવી ગયો. સરેરાશ નફો મળી જાય એટલે પાંચમો સ્ટેપ આપણો અધિક નફો. તો અધિક નફો બરાબર સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. તો સરેરાશ નફો 1,20,000 અને અપેક્ષિત નફો 80,000. એટલે અધિક નફો મળી ગયો 40,000. ને 40,000 અધિક નફો મળે એટલે અધિક નફાને પછી તમારે કોના ખરીદીના વર્ષ સાથે ગુણો એટલે શું મળે? પાઘડી. અને છઠ્ઠો સ્ટેપ પાઘડી. અધિક નફો ગુણ્યા પાઘડી ખરીદીના વર્ષો. તો ખરીદીના વર્ષ કેટલા કીધેલા છે? 3. તો અધિક નફો 40,000 ગુણ્યા ખરીદીના વર્ષ 3 એટલે તમારી પાઘડી 1,20,000. એટલે આ પદ્ધતિમાં તમારે રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, પછી અપેક્ષિત નફો, સરેરાશ નફો, અધિક નફો અને પાઘડી એટલે સ્ટેપ ધ્યાનમાં રાખવા. ચલો ઉદાહરણ સ્વાધ્યાયમાં દાખલા નંબર 9 કે મીના અને મંજુની પેઢીની મૂડી, રોકાયેલી મૂડી, ખાલી તો પેઢીની મૂડી શબ્દ વાપરો. તો એને જ આપણે રોકાયેલી મૂડી કે ચોખ્ખી મિલકત કહીશું. 4 લાખ રૂપિયા છે અને અપેક્ષિત વળતરનો દર 10% સ્પષ્ટ ઉલ્લેખ છે. છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે 1,20,000, 1,10,000 અને 1 લાખ છે. ભારિત સરેરાશ પદ્ધતિના જો ભારિત દાખલામાં સ્પષ્ટ ઉલ્લેખ કરી દીધો. પહેલામાં ઉલ્લેખ નહીં કરેલો હતો પણ આપણે નફો વળતર થતો એટલે સારી સરેરાશ દીધી. અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કઈ પદ્ધતિએ? ભારિત સરેરાશ. તો આપણે ભારિત સરેરાશ પદ્ધતિએ સરેરાશ નફો કાઢીશું. તો ભારિત સરેરાશ પદ્ધતિના આધારે અધિક નફાની બે ગણી પાઘડી ગણો. તો પહેલા દાખલામાં પેઢીની મૂડી આપી, એ જ મૂડીને આપણે શું કહીશું? રોકાયેલી મૂડી કે ચોખ્ખી મિલકત. તો પહેલો સ્ટેપ રોકાયેલી મૂડી, અધિક નફાની પદ્ધતિ દાખલામાં પાઘડીની ગણતરીનું પત્રક. સ્ટેપ નંબર 1 વિગત રકમ રૂપિયા. તો અહીંયા પેઢીની જે મૂડી છે એ જ આપણે રોકાયેલી મૂડી કહેવાય. એને જ આપણે ચોખ્ખી મિલકત બી કહી શકીએ. તો રોકાયેલી મૂડી કેટલી આપેલી છે? 4 લાખ લખી દીધી. બીજું અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો દર કેટલો છે? 10%. બધો આગળ કલમમાં લખવાનો 10%. ત્રીજો સ્ટેપ રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, પછી તરત જ અપેક્ષિત નફો. તો અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. તો 4 લાખના 10% 40,000 અપેક્ષિત નફો આવી જાય. પછી ચોથો સ્ટેપ સરેરાશ નફો. પણ અહીંયા પદ્ધતિ કઈ કીધી? સરેરાશ નફા માટેની ભારિત સરેરાશ. તો આપણે ભારિત સરેરાશ નફો પહેલા વર્ષ કેટલા વર્ષનો નફો આપણો જે 1, 2 ને 3, 1, 2, 3 એનો નફો 1,20,000, 1,10,000, 1 લાખ લખી દીધો. પછી ભારિત સરેરાશ છે જે સૌથી નીચેના એટલે છેલ્લેથી છેલ્લા વર્ષને સૌથી વધારે ભાર, એના આગલા વર્ષને એનાથી ઓછો, એકના ચડતા ક્રમમાં ભાર આપીશું ઉપરથી. તો પહેલા વર્ષને 1, બીજા વર્ષને 2 અને છેલ્લા વર્ષને 3. એ ભાર અને એ ભારનો કુલ સરવાળો 6. અને આ ભાર અને નફાનો પછી શું કરીશું? ગુણાકાર. ભારિત સરેરાશ નફાની પદ્ધતિમાં જોઈ ગયા આપણે. ભાર અને નફાનો શું કરવાનો? ગુણાકાર. તો ભાર નફો ગુણ્યા ભાર. તો એ પહેલા વર્ષમાં 1,20,000 ગુણ્યા 1,20,000, 1,10,000 ગુણ્યા 2, 1,20,000, 1 લાખ ગુણ્યા 3 લાખ. એ બધાનો નફો ગુણ્યા ભાર કરો એટલે ભારિત નફો દરેક વર્ષનો મળે. એ ભારિત નફાનો સરવાળો કરવાનો એટલે કુલ ભારિત નફો કેટલો મળે? 6,40,000. એ કુલ ભારિત નફા પરથી હવે આપણે શું શોધીશું? ભારિત સરેરાશ નફો. તો ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. તો કુલ ભારિત નફો 6,40,000 અને કુલ ભાર છે 6,40,000 ભાગ્યા 6 1,06,667. આમ તો 1,06,666.67 આવે. આપણે પૂર્ણાંકમાં લઈ લીધું 1,06,667. ત્યાર પછી પાંચમો સ્ટેપ સરેરાશ નફો આવી જાય પછી તરત અધિક નફો. તો અહીંયા ભારિત સરેરાશ નફો એટલે ભારિત સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો. તો ભારિત સરેરાશ નફો 1,06,667 માઈનસ અપેક્ષિત નફો 40,000 એટલે આવશે 66,667 તમારો અધિક નફો. અને અધિક નફો મળી જાય પછી તરત જ ખરીદીના વર્ષ. અહીંયા ખરીદીના વર્ષની જગ્યાએ 2 ગણી શબ્દ વાપરો. કયો? ખરીદીના વર્ષ છે પણ 2 ગણી. અધિક નફાની 2 ગણી. તો કઈ વાંધો નહીં. પાઘડી અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષ. તો ખરીદીના વર્ષની જગ્યાએ કેટલા ગણી કીધેલી છે? અહીંયા 2 ગણી. તો 66,667 ગુણ્યા 2 1,33,334 એ તમારી શું થઈ ગઈ? પાઘડી. આ તમારી અધિક નફાની મેથડ. અધિક નફામાં વધારાનો જે નફો, જે સામાન્ય નફો છે એના કરતાં વધારાનો જે નફો કમાવામાં આવે એને અધિક નફો કહેવાય. આ મગજમાં રાખજો. અને આ પદ્ધતિમાં પહેલા શું શોધાય? રોકાયેલી મૂડી, પછી અપેક્ષિત વળતરનો દર દાખલામાં આપેલો હશે, પછી અપેક્ષિત નફો કાઢવો અને પછી સરેરાશ નફો. કઈ પદ્ધતિએ કીધું એ તમારે ખાસ જોવું. જો કઈને કીધું હોય અને નફો વધઘટ થતો હોય તો સાદી સરેરાશ, અને કઈને કીધું હોય અને નફો સતત વધતો હોય તો
ભારે સરેરાશ પણ જો દાખલામાં સ્પેસિફાઈ કરી દીધી હોય કે આ જ પદ્ધતિએ ભારે સરેરાશ નફો કાઢો તો પછી એ પદ્ધતિએ સરેરાશ નફો કાઢો. સરેરાશ નફો નીકળી જાય એટલે તરત જ પછી અધિક નફો કાઢો. એ સરેરાશ નફો માઈનસ અપેક્ષિત નફો અને પછી તમને અધિક નફો મળે. અધિક નફાના દાખલામાં પછી જેટલા વર્ષની ખરીદીના આધારે કીધેલો જેટલા વર્ષની ખરીદીના આધારે ગણો તો અધિક નફાના જેટલા ગણી કીધી હોય એટલા ગણી એના ગુણ્યાકારો એટલે તમને શું મળી જાય? પાઘડી. મેથડ યાદ રાખજો. સ્વાધ્યાયમાં આના બીજા દાખલાઓ આપેલા છે, જાતે ગણવાનો પ્રયત્ન કરજો. ચેપ્ટર પૂરું થાય, બધી મેથડો થઈ જાય તો હું એક PDF આપીશ અને જેને જોઈતી હોય તેઓ મને પોતાનું નામ અને ધોરણ WhatsApp કરે મારા મોબાઈલ નંબર 9924511561 પર, જેથી હું એમને એ PDF મોકલાવી શકું અને વધારે પ્રેક્ટિસ કરી શકાય. બરાબર? થેન્ક યુ.